राजकारणमां पोतानी व्यूहरचनाओना कारणे चाणक्य तरीके ओळखाता केन्द्रीय गृहमंत्री अने गांधीनगरना सांसद अमित शाहनो आजे 60मो जन्मदिवस छे। अमित शाहना जन्मदिवस निमित्ते न फक्त गुजरात परंतु देशभरमां ठेक ठेकाणे उजवणीओ थशे। पोताना जन्मदिवस निमित्ते अमित शाह अमदावाद गांधीनगरना संसदीय मतविस्तार सहित गुजरातने आजे करोड़ोना विकास कामोनी भेट आपशे। केन्द्रीय सहकारिता मंत्री अमित शाह आणंदना मेहमान बनशे। आज तेओ नेशनल डेरी डेवलपमेंट बोर्ड नी डायमंड ज्यूबिली नी उजवणी मां खास हाजरी आपशे, ज्यां त्रिभुवन पटेल जी नी जन्म जयंती पर खेडूत कल्याण प्रवृत्तिओनो प्रारंभ करावशे, जे बाद गुजरात विधानसभामां कायदाना मुसद्दानी तालीम कार्यक्रममां जोडाशे। तो बपोरे गांधीनगरना मेट्रोपॉलिटन पार्टी ऑफिस बिल्डिंग श्री कमलमनो शिलान्यास करावशे। तो सांजे 4 वागे गांधीनगरना महात्मा मंदिर खाते 14मी अखिल भारतीय होमगार्ड अने होम सिक्योरिटी कॉन्फरन्स में जोड़ाशे, जयरे सांजे 5:30 वागे कड़ीमा शाहना हस्ते सर्व विद्यालय संकुल में नमो लक्ष्मी अने नमो सरस्वती विज्ञान साधना प्रोजेक्ट हेठ शिष्यवृत्ति वितरण कराशे। केन्द्रीय गृह और सहकारिता मंत्री अमित शाह आणंद में नेशनल डेरी डेवलपमेंट बोर्ड की हीरक जयंती समारोह में हाजरी आपशे। एनडीडीबी 60मा वर्ष में प्रवेश ने लईने आणंद खाते उजवणी थई रही छे, जेमां सहकारिता मंत्री अमित शाह की अध्यक्षता में उजवणी थशे। आ कार्यक्रम में मुख्यमंत्री भूपेन्द्र पटेल पण उपस्थित रहेशे, साथे केन्द्रीय मंत्री राजीव रंजन सिंह पण हाजर रहेशे। हीरक महोत्सव साथे त्रिभुवनदास पटेल जन्मजयंती की पण उजवणी थशे, जेमां खेडूतोना लोक कल्याणकारी नीति अंगे बात करवामां आवशे। गृहमंत्री अमित शाह नो आज जन्मदिवस छे, त्यारे तेमनी साथे काम करेला अमदावादना पूर्व मेयर गौतम शाहे कह्युं के अमित शाहे संघ कार्यकरथी केन्द्रीय मंत्री बन्या तेनी पाछळ अनेक संघर्ष जवाबदार छे। तेमना मत विस्तारना कार्यकरोने मार्गदर्शन पूरु पाड़े छे। वधुमां कह्युं के बहारथी कड़क लागता अमित शाह अंदरथी मृदु छे। आम तो अमितभाईनो जन्म शरद पूनमे थयो हतो अने शरद पूनम ना जन्मने कारणे एमना घरमां बधा पूनमना नामे बोलावता हता। एमनी सिस्टर्स, एमना परिवार, एमनी सोसायटीमां बधा आजे पण पूनमना नामे एमने बोलावे छे। एमना जे सेवाकीय कामो छे एमां पण सतत कार्यकर्ताओने इन्वोल्व राखे छे, कार्यकर्ताओनું માર્ગદર્શન કરે છે, સાથે સાથે કાર્યકર્તાઓ શું કરે છે એની પણ એ ચિંતા કરે છે અને કાર્યકર્તાઓ શું કરવું જોઈએ એનું પણ એક માર્ગદર્શન પૂરું પાડતા હોય છે। અમિતભાઈ પહેલેથી જ નાનપણથી જ સંવેદનશીલ વ્યક્તિ, આમ કડક લાગતા અમિતભાઈ અંદરથી ખૂબ મૃદુ પ્રકારના વ્યક્તિ છે। જ્યારે એ કોલેજમાં હતા ત્યારે પણ કોઈ દલિત કાર્યકર્તાને ત્યાં મેરેજ હોય તો એની જે મેરેજમાં આપવાની, દીકરીને મેરેજમાં આપવાની જે વાસણો આપવા કે આપવા, તો એની ચિંતા કરીને કાર્યકર્તાને ખબર ના પડે એ રીતે એ બધી વસ્તુ ખરીદીને મોકલતા હતા। દેશના ગૃહમંત્રી છે, પૂરા દેશની ચિંતા કરવાની છે, દેશમાં એમના સતત પ્રવાસ હોય છે, પરંતુ આ પ્રવાસોની વચ્ચે પણ એ સંસદીય મત વિસ્તાર એમનો છે, ત્યાં એક એક કાર્યકર્તા એમના મત વિસ્તારની ચિંતા કરે છે, મત વિસ્તારના લોકોની ચિંતા કરે છે। અહીંયા કોઈ ઘટના બને, કોઈ પણ પ્રકારના કામોની કોઈ જરૂરિયાત ઊભી થાય અથવા કોઈ મોટા કામો હોય તો એ સતત એમને ધ્યાને લઈને એ પૂર્ણ થાય એ માટે સતત અધિકારીઓ, કમિશનર અને રાજ્ય સરકાર સાથે સંપર્કમાં રહીને દરેક પ્રશ્નના નિરાકરણ માટે તે સતત કાર્યશીલ હોય છે। એવા અમિતભાઈ આજે 60 વર્ષ પૂર્ણ કરીને જ્યારે 61મા વર્ષમાં પ્રવેશે છે, ત્યારે હું ઈચ્છું છું કે ખૂબ હજુ પણ લાંબુ આયુષ્ય ધરાવે। ગૃહમંત્રી અમિત શાહના નોલેજ અને તેમની વાંચન શક્તિથી આજે દેશના દુશ્મનો હાંફે છે અને કાર્યકરોને શાહે બનાવ્યા, ત્યારે તેમના મિત્ર એડીસી બેંકના ચેરમેન અજય પટેલ તેમની રણનીતિ અંગે જણાવ્યું કે દરેક ફિલ્ડમાં તેમની પાસે આગળની દ્રષ્ટિ છે, કોઓપરેટિવ સેક્ટરને ઘણું બધું આપ્યું છે। અમિતભાઈને અમે બહુ નજીકથી સાથે કામ કર્યું હતું, ત્યારે એ ધારાસભ્ય અમિતભાઈ અમારા
બેંકના ચેરમેન હતા અને ટીમના લીડર તરીકે. રણનીતિકારમાં તમે જે શબ્દ કહો છો ને એને એ કોઈપણ ફિલ્ડમાં, દરેક ફિલ્ડમાં, અમારે કોઓપરેટિવનું ફિલ્ડ હોય, અત્યારે ગૃહ મંત્રાલય સંભાળતા હોય, કોઈ પણ ફિલ્ડમાં એમની પાસે જે આગળની દ્રષ્ટિ છે. હું તમને કોઓપરેટિવની વાત કરું તો કોઓપરેટિવમાં 2002માં માધુપુરા થયું ત્યારે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન હતા. એ વખતે જે સ્માર્ટલી હેન્ડલ કરી અને એમણે આખું સેક્ટર, નતર તો તમે જુઓ તો દરેક બેંકમાં લાઈન લાગી ગઈ હતી. આજે એના કરતાં 25 ગણી ડિપોઝિટો બધી બેંકમાં થઈ ગઈ. ઘણી બેંકો જે બરાબર નથી એ બંધ થઈ, પણ આખું સેક્ટર બચી ગયું. અને આખું સેક્ટર બચી ગયું એનાથી વધારે કોઓપરેટિવનો અત્યારે નરેન્દ્ર મોદી સાહેબની જે 5 ટ્રિલિયનની ઇકોનોમીની જે વાત છે એમાં બહુ મોટો રોલ ભજવી શકે. એ પોતે કોઓપરેટિવ મિનિસ્ટર થયા 3 વર્ષ પહેલાં, હમણાં 3 વર્ષ પૂરા થયા અને એમણે એટલા સુધારા લાવ્યા અને કોઓપરેટિવ 100 વર્ષ જૂની આખી મૂવમેન્ટ છે એ મૂવમેન્ટમાં નવા પ્રાણ પૂરી અને એક નવી દિશામાં લઈ જઈ. અને ખેડૂતો કેવી રીતે સદ્ધર થાય, ખેડૂતો સદ્ધર થાય, એમની આવક કેવી રીતે વધે, એમની માલની મિલેટની તમે જેવી યોજના છે એ રણનીતિકાલની એક, ભારત દેશનું અનાજ બહારના લોકો ખાતા થાય. આપણે પહેલાં જૂનો બાજરો ખાતા હતા, મકાઈ ખાતા હતા, આ બધાની જે વાત છે એમણે જે કોઓપરેટિવ સેક્ટરને આપ્યું છે એ ઘણું વધુ આપ્યું છે. અમિત શાહના જન્મદિવસે તેમની આપેલી વિકાસની ભેટ અંગે અમદાવાદના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હિતેશ બારોટે કહ્યું કે લોકસભા વિસ્તારમાં 22,000થી વધુ કામો કર્યા છે. ગાંધીનગર લોકસભાના જે રીતે કાર્યકર્તા અને ગાંધીનગરની જનતાનો જે રીતે સીધો સંવાદ અને જીધા વિશ્વાસની અંદર સૌથી લોકસભાની અંદર વિસ્તારની અંદર સારામાં સારા કામનું પ્રાધાન્ય આપવું અને દરેક વસ્તુ ગુજરાતની અંદર સારી હોય, અમદાવાદ શહેર પણ સારું બને એ માટેનો એમની પ્રયાસ હોય છે. એના ભાગરૂપે આપણે વાત કરીએ તો એમને ગાંધીનગર લોકસભાની અંદર ગઈ 5 વર્ષની ટર્મની અંદર 22,000 કરતાં વધારે કામો કર્યા છે. એમને દરેક સોસાયટીના ચેરમેન સેક્રેટરીને સીધો જ સંવાદ કરી દરેક ઘર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. હરિયાળી ગાંધીનગર લોકસભા બનાવવાનો અથાગ પ્રયત્નના કારણે આજે આપણે જોઈ શકીએ છીએ ગાંધીનગર લોકસભાનું અંદર જે ગ્રીન કવર વધ્યું છે એ આપ બધા જોઈ શકીએ છીએ. એમને ગાંધીનગર લોકસભા માટે જે કોઈ પાયાની જરૂરિયાત હતી એ બધી જ જરૂરિયાતોમાં ઝડપથી પૂરી થાય. આપ જોઈ શકો છો કે આ સિંધુભવન રોડ અને આ જ અમદાવાદ ગાંધીનગર લોકસભા 5 વર્ષ પહેલાંનું ગાંધીનગર લોકસભા અને આજની લોકસભાની અંદર કેટલી કાયાપલટ છે. અમદાવાદ શહેરને સ્વચ્છતાનું વિરુદ્ધ લાવવા માટે, સ્વચ્છતાનો એવોર્ડ મળે એ માટેનો જેમનો અથાગ પ્રયત્ન છે એ પણ એ પારિતોષિત કરી રહ્યા છે. એમની પોતાની સેવાકીય વાત કરીએ તો સેવાકીય હર હંમેશ એ પોતે નિઃશુલ્ક ભોજન ગાંધીનગર સિવિલ હોસ્પિટલ માણસા એમના પોતાના મંદિર ઉપર અમદાવાદની અંદર 16 સિવિલની અંદર દરેક જગ્યાએ કરે છે. કોવિડ દરમિયાન દરેક ઘર સુધી કીટ પહોંચે એમને મારા અંદાજ પ્રમાણે એ ઘડી અમે 1,77,000થી વધારે ઘર સુધી કીટ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. વેક્સિનેશન માટે ઝુંબેશ હતી ત્યારે વેક્સિનેશન માટે એમને દરેક નાગરિકને વેક્સિનેશન મળી રહે, કોવિડ દરમિયાન જે જે સવલતો આપવી પડે, જે જે નાગરિકોની જરૂરિયાત ઊભી થઈ હોસ્પિટલાઇઝ કરવાની જ્યાં જ્યાં જરૂરિયાત પડી એમાં પણ એમને જે રીતે કામ કર્યું હતું. અને ગાંધીનગરની જનતા એમના હરેક કામને બિરદાવતી હોય છે અને ગાંધીનગરની જનતાની વચ્ચે રહી હંમેશા કામ કરવા ટેવાયેલા છે. અમિત શાહના જન્મદિવસે તેમના સાથી મિત્ર બિપિન સોની જૂની વાતોને વાગોડે છે અને તેમણે કહ્યું કે નાનપણથી જ તેમનામાં લીડરશિપના ગુણો હતા. તેમણે વાંચનનો ખૂબ જ શોખ હતો અને કોઈએ ન કર્યું તે 370ની કલમ હટાવીને કર્યું. અમિતભાઈ જ્યારથી માણસામાં એમનો જન્મ થયો, માણસામાં ઉછર્યા, માણસામાં એમનું પ્રાથમિક શિક્ષણ બધું થયું, 10માં જે અહીં આવ્યા અમદાવાદ ત્યાં સુધી એ માણસામાં જ રહેતા અને માણસામાં બી સ્કૂલમાં જ્યારથી હતા ત્યારથી જ એમનામાં લીડરશિપના ગુણ હતા. બીજું કે એમના મધર તરફથી એમને એવા ગુણ આપવામાં આવેલા કે વાંચનનો ખૂબ જ શોખ અમિતભાઈને, એમના મધર બી એમને પ્રેરતા કે ભાઈ આપણે જુદી જુદી બુકો વાંચવાની, અમારી માણસા મહાત્મા ગાંધી લાઇબ્રેરી છે એમાં અમિતભાઈ અઠવાડિયામાં 1 વખત ત્યાં જઈ પુસ્તક લાવી અને ઘરે વાંચી અને પુસ્તક પાછું આપીને બીજું પુસ્તક લઈ આવવાનું. એટલે અમિતભાઈનું વાંચન ખૂબ જ હતું
મારા મિત્ર છે એટલે નહીં પણ એમના એમની રણનીતિ જ એવી હોય છે. ભાજપમાં જ્યારથી એ સંઘમાં જોડાયા ત્યારથી એમની રણનીતિ હોય. અને ચાણક્ય બી કહે છે બધા લોકો કે ભાઈ અમિતભાઈ ચાણક્ય છે આ દેશના અને ભાજપના, અને એ ખોટું બી નથી. અને આ 370 જે હટાઈ છે એ કામ કોઈ ના કરી શકે એવું કામ આપણા ગુજરાતી ગૃહપ્રધાને કરી દેખાડ્યું છે. અમિત શાહ અને પ્રધાનમંત્રી મોદીની જોડી બે મિસાલ ગણાય છે. દેશમાં આતંકવાદ અને નક્સલવાદનો ખાતમો કરવા સુધીના કામો વિશે તેમના સાથી કાર્યકર અને મિત્ર પરેશ પટેલે કહ્યું. અમે ને અમિતભાઈ નાનપણથી સાથે હતા. પહેલા વિદ્યાર્થી પરિષદમાં સાથે હતા, પછી ધંધામાં પણ સાથે રહ્યા અને ભાજપમાં પણ ઘણા સમય સાથે કામ કર્યું. અમિતભાઈની એક જબરજસ્ત વાત કરું તો એ ખૂબ જ મહેનતુ હતા. અમે ધંધામાં હોઈએ કે પરિષદમાં હોઈએ કે રાજકારણમાં હોઈએ, ખૂબ જ મહેનતુ માણસ અને અભ્યાસ કરી અને અભ્યાસ કરવાવાળા માણસ હતા. એટલે એમની સાથે રહીને પણ ઘણું શીખવાનું મળેલું છે. કેવી રીતે તેમને યાદ કરો તમે અત્યારે? તમને કાર્યકાળને કેવી રીતે જોઈ રહ્યા છો? નહીં, બહુ ખૂબ સરસ. એ જ્યારે ગુજરાતના ગૃહમંત્રી બન્યા એ પહેલાંની જ્યારે હું વાત કરું તો ચીમનભાઈ પટેલ જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે આપણી રથયાત્રા જે કહેવાય એ રથયાત્રા પણ કાઢવા નથી દીધી. અમે એ વખતે અમિતભાઈ, કેશુભાઈ પટેલ, હરેનભાઈ પંડ્યા, નરેન્દ્રભાઈ આ બધા પાલડી ભેગા થઈ અને રથયાત્રા કાઢવા માટે નીકળ્યા હતા. પણ અમને પાલડીથી આગળ જવા નહોતા દીધા. અને એ વખતે રથયાત્રામાં એટલું ટેન્શન રહેતું હતું કે શું થશે. એટલે એ પરિસ્થિતિ બહુ જ વિકટ હતી આપણા માટે. એ પછી જ્યારથી અમિતભાઈ ગૃહપ્રધાન બન્યા અને ત્યારથી જે રથયાત્રા શાંતિથી નીકળે છે, શહેરમાં લો એન્ડ ઓર્ડર બહુ સરસ ચાલી રહ્યો છે. એટલે એ ગૃહમંત્રી બન્યા પછી અમને બહુ જ ઘણું સરસ કામ કર્યું. દેશના ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસને લઈ મહેસાણાના સાંસદે વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું. મહેસાણાથી રાજ્યસભાના સાંસદ મયંક નાયક દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરાયું. વિવિધ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં લોકો અને હોસ્પિટલમાં દર્દીઓને લાભ લીધો. વહેલી સવારથી જ મહેસાણા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. માવડીઓ માના દ્વારે કાર્યક્રમ અંતર્ગત આજે ઉમિયામાના દર્શને અને અંબાજીના દર્શને 7 જેટલી લક્ઝરીઓ ભરી અને બહેનો જવાની છે. અહીંયા કેડી હોસ્પિટલના સહયોગથી ચક્ષુ નિદાન એટલે આંખની તમામ પ્રકારની તપાસણી અને જો જરૂર પડે તો તમામ ઓપરેશન પણ મફત કરી આપવાનું એક આખું પ્લાનિંગ કરેલું છે. મહેસાણાના સાંસદે ગૃહમંત્રી અમિત શાહના મળેલા માર્ગદર્શન વિશે વાત કરી. સાંસદ મયંક નાયકે કહ્યું, અમિત શાહે તેમના મત વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં 30,000 કરોડથી વધુના વિકાસ કાર્યો છેલ્લા 5 વર્ષમાં કર્યા હોવાનું સાંસદ મયંક નાયકે જણાવ્યું. તેમના કામોથી અનેક લોકોને પ્રેરણા મળી હોવાનું પણ તેમણે કહ્યું. અમિતભાઈ શાહ સાહેબ કાયમ કહે છે કે મહેનત કરો, સહન કરો, સંઘર્ષ કરો, દેશ માટે આપણે કાર્યકર્તા તરીકે જે જવાબદારી આપણને મળે એ નિભાવવા માટેનો પ્રામાણિકતાથી પ્રયત્ન કરો. એ તો દેશે નક્કી કરેલું છે કે દેશ માટે જે એમને નિર્ણયો ગૃહમંત્રી તરીકે, સહકારિતા મંત્રી તરીકે અને પાર્ટીના મહામંત્રી અને અધ્યક્ષ તરીકે જે એમને નિર્ણયો લીધા છે અને નિર્ણયોને લીધે અત્યારે દેશમાં 0% ટોલરન્સથી આતંકવાદ સામે હોય અને જે પ્રકારે દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા લોકો હતા એમની પ્રત્યે જે એમનું કડક વલણ છે એ આપણે સૌએ જોઈએ છે ને અનુભવીએ. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. વેલકમ બેક. અમદાવાદથી સમાચાર. ફૂટ ઓવર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. શાહીબાગ કેમ્પ હનુમાન મંદિર પાસે આ ફૂટ ઓવર બ્રિજ તૈયાર કરાયો છે. ઓવરબ્રિજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસ નિમિત્તે ખુલ્લો મુકાશે. ડફનાળાથી એરપોર્ટ રોડ પર આ ફૂટ ઓવરબ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, જેને આજથી નાગરિકો માટે ખુલ્લો મુકાશે.
गुजरात विधानसभा में आज तालीम योजाशे जेमा केन्द्रीय गृहमंत्री अमित शाह की विशेष उपस्थिति रहेशे। मुख्यमंत्री भूपेन्द्र पटेल, मंत्रिमंडल सभ्यों, धारासभ्यों सहित सांसद सभ्यों उपस्थित रहेशे। साथ ही पूर्व मुख्यमंत्री, पूर्व नायब मुख्यमंत्री, विधानसभा पूर्व अध्यक्ष और उपाध्यक्ष पण उपस्थित रहेशे। आ तालीम कार्यक्रम में सौथी वधु पूर्व धारासभ्यों सहभागी बनशे। सचिवालय उच्च अधिक मुख्य सचिव थी सचिव सुधीना अधिकारी पण हाजर रहेशे। जाहिर जीवन की अंदर जनप्रतिनिधिओनी भूमिका खूब अगत्यनी छे अने तेवी भूमिका विधानसभा गृहनी अने खास करीने कायदो बनावानी प्रक्रियानी पण छे। आ ते समग्र प्रक्रिया अंतर्गत तेनुं प्रशिक्षण थाय, तेनी विशेष जानकारी मळे, तो विधान अहींया सचिवालयना सचिवो सहित चूंटायेला जनप्रतिनिधिओ अने पूर्व जनप्रतिनिधिओ सहित तमामने मार्गदर्शन पण मळी रहे ते हेतुसर समापन माटेनो जे कार्यक्रम छे आजे, तो एना कार्यक्रमनी अंदर आजे देशना यशस्वी गृहमंत्री आदरणीय अमितभाई शाह साहेब तेमनुं मार्गदर्शन आजे मळवानुं छे, ते अमारा बधा माटे विधानसभा माटे एक गौरवनी क्षण छे। अमदावादमां मल्टीलेवल पार्किंगमां मुलाकातीओने आकर्षवा एएमसी फीडर बस सेवानो प्रारंभ। मुख्यमंत्री भूपेन्द्र पटेलना हस्ते लीली झंडी बतावी फीडर बस शुरू करवामां आवी। संतुभवन विस्तारमां बनेला मल्टीलेवल पार्किंगमां आवता मुलाकातीओ वाहन पार्क करी नियत ठेकाणे जई शकशे। साथे सिंधुभवनना पार्किंगमां वाहन पार्क करी विनामूल्ये मानसी सर्कल, राजपथ क्लब सुधी पहोंची शकशे। प्रहलादनगर अने सिंधुभवन खाते 200 करोड़ना खर्चे मल्टीलेवल पार्किंग बनावाया हता। एक दिवसमां बे फीडर बसनी सेवा शुरू करवामां आवी। सिंधु भवन मल्टीलेवल पार्किंग पूरतू अत्यारे आपणे आ शुरुआत करी छे अने बे बसों एसी बस मूकवाना छीए अने ए अहींयाथी फरी मेट्रो स्टेशनने कवर करशे। मेट्रो स्टेशनथी बीआरटीएस सुधी जशे, बीआरटीएसथी पाछी परत फरी पाछळनी साइडमां रिंग रोड सुधीनું આ ઊભા જેટલાથી કોમ્પ્લેક્સો છે એના માટેની આ સુવિધા કરીએ છીએ કે જેથી લોકો અહીંયા પાર્ક કરી અને એમના પોતપોતાની જગ્યા પર સ્થળ ઉપર સારી રીતે ઉતરી શકે એના માટેની વાત છે। જીઈબીના કર્મચારીઓ ગાંધીનગરમાં પડતર પ્રશ્નોને લઈ સરકારને રજૂઆત કરી। કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સહિત સરકારે દિવાળી આસપાસ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવું આશ્વાસન આપ્યું। જીઈબીના તમામ કર્મચારીઓએ સરકારના સકારાત્મક વલણને લઈ સરકારનો આભાર માન્યો હતો। જીઈબીના કર્મચારીઓનો છેલ્લા ઘણા સમયથી પડતર પ્રશ્ન ટુકડે ટુકડે ઉકેલાય છે અને આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જીઈબીના તમામ કર્મચારીઓએ એવું આશ્વાસ્ત કર્યા છે કે તમારા આ પ્રશ્ન દિવાળીની આજુબાજુમાં ઉકેલી દેવામાં આવશે, 100% ઉકેલી દેવામાં આવશે અને એના માટેના બીજા બી કોઈ રહી જતા હશે તો એના માટે બી તમે મને ફરીથી મળજો અને એવું પોઝિટિવ એમને અમારા બધાને પ્રોમિસ કર્યું છે। મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે। દેશ પર વધુ એક વાવાઝોડાનો ખતરો, દાના વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે। બંગાળની ખાડીમાં ચક્રવાતી વાવાઝોડું તીવ્ર બનવાની સંભાવના, આવતીકાલ સુધીમાં વાવાઝોડું તીવ્ર બનશે। 24મીએ સવાર સુધીમાં ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થશે। 25 તારીખે વાવાઝોડું ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતા છે। 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। બંગાળની ખાડીમાં આ ચક્રવાત જે છે તે વધુ તીવ્ર બને તેવી પૂરેપૂરી સંભાવનાઓ, અનુકૂળ વાતાવરણ તેને મળી રહ્યું છે જેના કારણે આ વાવાઝોડું તીવ્ર બને, 25મી ઓડિશાના દરિયાકાંઠે ટકરાય તેવી પૂરેપૂરી શક્યતાઓ, પશ્ચિમ બંગાળ અથવા તો ઓડિશા બંને રાજ્યોના કાંઠા પર ટકરાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે। રેમલ અને અસના બાદ હવે દાના વાવાઝોડાનો ખતરો દેશ પર તોડાઈ રહ્યો છે। સંવાદદાતા લક્ષ્મણ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે। લક્ષ્મણ, અત્યારે કેવા પ્રકારની મૂવમેન્ટ ચાલી રહી છે બંગાળની ખાડીમાં આ વાવાઝોડાની? બંગાળની ખાડીમાં જે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર હતું તે હવે ડિપ્રેશન બની ચૂક્યું છે અને થોડા જ કલાકોમાં હવે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી લેશે। એટલા માટે અત્યારે હવે એ સિસ્ટમ છે તીવ્ર બની ગઈ છે અને ધીમે ધીમે તે ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકિનારા તરફ આગળ વધી રહી છે અને હવામાન વિભાગે જે પ્રિડિક્શન કર્યું છે એ પ્રમાણે જ્યારે વાવાઝોડું ટકરાશે ત્યારે પવનની ગતિ 120 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે। અત્યારે જે વાવાઝોડાનું લોકેશન છે ઓડિશાના પ્રદીપથી લગભગ 730 કિલોમીટર જેટલું દૂર છે અને 730 કિલોમીટર જેટલું અંતર જે એને કાપવા માટે થઈને લગભગ
24ની મધરાત અથવા 25 તારીખની વહેલી સવારે આ વાવાઝોડું દરિયા કિનારે ટકરાય એવી પૂરેપૂરી સંભાવના છે. દીપા, આભાર લખમણ જાણકારી આપવા માટે. સમાચારોમાં આગળ વધીએ. સૌરાષ્ટ્રમાં હીરા ઉદ્યોગ હાલ મંદીમાં છે અને તેની અસરના કારણે મોટાભાગના કારખાનાઓમાં વેકેશન આપવામાં આવી રહ્યું છે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે ભાવનગર જિલ્લાના 2 લાખથી વધુ રત્ન કલાકારો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. જિલ્લામાં 3000થી વધુ કારખાના અને હીરાની ઓફિસો આવેલી છે, જેમાંથી 15% જેટલા કારખાનાઓ બંધ થતા અનેક રત્ન કલાકારોની સ્થિતિ કફોડી બની. આ રત્ન કલાકારોનું ભવિષ્ય જોખમમાં છે ત્યારે તંત્ર દ્વારા ખેતીની હીરા ઉદ્યોગ અને રત્ન કલાકારો માટે કંઈક પેકેજ જાહેર કરે, સહાય જાહેર કરે તેવી વેપારી અને રત્ન કલાકારોની માંગ, જેથી આ રત્ન કલાકારો પણ પોતાની દિવાળી ઉત્સાહ સાથે ઉજવી શકે. પરિસ્થિતિ સુધારો થાય તો વેકેશન વહેલા કે સમયે ખુલે, પરિસ્થિતિ સુધરે એવું કંઈ લાગતું નથી. અને ભાણોર જિલ્લામાં 2 લાખ લોકો હીરા સાથે પ્રત્યક્ષ રોજીરોટીથી સંકળાયેલા છે, એના હિસાબે આ ઘણા લોકોને દિવાળીના સમયમાં આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. અત્યારે હીરાની પોઝિશન એવી છે, અમારે જે હીરાની જે એક્સપોર્ટ કરતા હોય અને ઇમ્પોર્ટ કરતા હોય એની માંગ ઘટી ગઈ છે અને ખૂબ મંદીની પરિસ્થિતિ ઊભી થઈ છે. એના કારણે અમારે થોડીક રજા પાડવી છે અને અત્યારના સમયમાં જોવી તો કારીગરોને સાચવવા માટે અમારી પાસે એવો કોઈ ઓપ્શન નથી. જૂનાગઢમાં છરીની અણીએ શંકાસ્પદ લૂંટની ઘટનાનો મામલો. 27 લાખની શંકાસ્પદ લૂંટ થયાની ઘટના. 2 ઇસમો છરીની અણીએ લૂંટ કરી ફરાર થયા. લૂંટની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી છે. આખરે કોણ હતા આ 2 આરોપીઓ તે એક મોટો સવાલ. 27 લાખની શંકાસ્પદ લૂંટ થયાની ઘટના. 2 ઇસમો છરીની અણીએ લૂંટ કરીને ફરાર થયા છે. આ બંને આરોપીઓ શું જાણકાર હતા? તેમણે પહેલા રેકી કરી? આખરે કઈ રીતે લૂંટની ઘટનાને અંજામ આપ્યો? એવા અનેક સવાલો અહીં ઉઠી રહ્યા છે જેની શોધમાં પોલીસ લાગી ગઈ છે. છરીની અણીએ આ બંને ઇસમોએ લૂંટ ચલાવી અને ત્યારબાદ ફરાર થઈ ગયા. સુરતના ડિંડોલીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. અસામાજિક તત્વોએ પ્રમુખ સાથે મારામારી કરી. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ડિંડોલીના ઠાકોરનગર વિસ્તારમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. તો કઈ રીતે આરોપીઓનું સરઘસ કાઢી? પોલીસે જનતાને એ સંદેશ આપ્યો કે આ અસામાજિક તત્વોથી ડરવાનો કોઈ જ અહીં વિકલ્પ નથી. પોલીસ તમારી સાથે છે, તમારી સુરક્ષા માટે તૈનાત છે અને અસામાજિક તત્વોને પોલીસ નહીં છોડે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.